સૂર્યદેવને જળ અર્પણ કરવાથી શું લાભ થાય છે? શું બોલવું જોઈએ? સનાતન ધર્મમાં સૂર્યને જળ અર્પણ કરવાનું ખૂબ મહત્વ છે. મોટા ભાગના લોકો સવારે વહેલા ઉઠીને સૂર્યદેવને જળ ચડાવે છે. એનું શું મહત્વ છે એના વિશે જાણીએ. એવું કહેવાય છે કે જો તમે નિયમિત રીતે ભગવાન સૂર્યને જળ અર્પણ કરો છો તો તે તમારા જીવનમાંથી નકારાત્મક ઉર્જા દૂર કરવા લાગે છે અને સાથે જ અનેક ફાયદાઓ પણ મળે છે. પરંતુ સૂર્યદેવને જળ ચડાવતા પહેલાં તેના નિયમો વિશે જાણવું ખૂબ જરૂરી છે. જો તમે નિયમોની સાથે સૂર્ય ભગવાનને જળ અર્પણ કરો છો તો તેમાંથી માં લક્ષ્મીની કૃપા થશે. સૂર્યદેવને જળ ચડાવવા માટે હંમેશા તાંબાના વાસણનો ઉપયોગ કરો, કારણ કે તાંબુ સૂર્યદેવની ધાતુ છે. સૂર્યદેવને જળ અર્પણ કરતી વખતે તેમાં અક્ષમ, રોલી, ફૂલ વગેરે ચડાવો અને પછી પાણી અર્પણ કરો. સૂર્યદેવને જળ અર્પણ કરતી વખતે જમીન પર પડતા પાણીના પ્રવાહમાંથી સૂર્યદેવને જોઈને આંખોની રોશની વધે છે. સૂર્ય ભગવાનને જળ અર્પણ કર્યા પછી જમીન પર પડેલા પાણીને તમારા માથા પર લગાવો તો સૂર્ય ભગવાન તમારી બધી મનોકામના પૂર્ણ કરશે. સૂર્ય ભગવાનને જળ અર્પણ કરતી વખતે આ મંત્રનો જાપ કરવો જોઈએ: ઓમ આદિત્ય નમઃ મંત્ર અથવા ઓમ ગૃહિણી સૂર્યાય નમઃ. તમે ગાયત્રી મંત્રનો પણ જાપ કરી શકો છો. ધ્યાન રાખો કે સૂર્યને જળ આપતી વખતે તમારું મુખ પૂર્વ દિશા તરફ હોવું જોઈએ. આ દિશા ખૂબ જ શુભ માનવામાં આવે છે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.